હાલો ખેડૂત ભાઈઓ, ઉમા માર્કેટિંગ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે। આજે આપણે જઈ રહ્યા છીએ ધોલેરા તાલુકાના પાંચી ગામમાં સોલાર પંપ ફિટિંગ કરવા માટે, કે જે ખેતરમાંથી પાણી હોય એને તળાવડી ભરવા માટે। તો આ વિસ્તારમાં ચોમાસા દરમિયાન બધા જ ખેતરોમાં પાણી ભરેલું હોય છે। મુખ્યત્વે આમાં દિવાળી પછી ચણા, ઘઉં અને જીરું જેવા પાક લેવાના હોય છે, અને એના પિયતના સાધન તરીકે કેનલ છે સીમિત પ્રમાણમાં, પણ તળાવમાંથી વધારે પાણી પાતા હોય છે। આ જોઈએ કે મોટર ઉતારવામાં આવી રહી છે, અને ધીમે ધીમે પાણીમાં મૂકી દઈશું। મોટરને કમ્પ્લીટ પાણીમાં ઉતારી દીધી છે। હવે આપણે ત્યાં કંટ્રોલ પેનલ પાસે જઈશું, કનેક્શન કંટ્રોલ પેનલ પાસે જઈશું, અને એની મુખ્ય એમસીબી પહેલાં જે સોલારમાંથી પાવર આવે છે એ ચાલુ કરશું। પછી પેનલની અંદર બીજી એમસીબી હોય છે એ ચાલુ કરશું, અને એક એની નીચે સ્વિચ હોય છે એ ચાલુ કરીએ એટલે કંટ્રોલરમાં ઉપર ડિસ્પ્લે આવી જાય। ડિસ્પ્લેમાં સોલારમાંથી કેટલા વોલ્ટેજ આવે છે એ દેખાડે છે, એની કેટલી ફ્રીક્વન્સી આવે છે એ દેખાડે છે, પછી એના મોટર કયા ફેજમાંથી કેટલા એમ્પિયર લે છે એ દેખાડે છે। કે આ બધું હવે કમ્પ્લીટ મોટર ચાલુ થઈ ગઈ છે, એના પેરામીટર ને એ બધું આવે છે। અત્યારે વાદળછાયું વાતાવરણ છે એટલે 26 હર્ટ્ઝની ફ્રીક્વન્સી દેખાડે છે। એ ઓછામાં ઓછી આપણે ત્યાં 50 હર્ટ્ઝની ફ્રીક્વન્સી હોય છે, એનેથી વર્કિંગ કરતું હોય છે। 50 હર્ટ્ઝની ફ્રીક્વન્સી હોય તો ફૂલે ફૂલ તમારે પાણી આવતું હોય છે। અત્યારે જે વાદળછાયું વાતાવરણ છે એના કારણે 26 હર્ટ્ઝ છે। અત્યારે સોલારના વોલ્ટેજ 994 વોટ છે, અને કરંટ 6.3 એમ્પિયર લે છે 3 ફેજમાંથી। ચલો જોઈએ હવે પાણી કેટલું આવે છે। હા, ધીમે ધીમે પાણી આવવાનું ચાલુ થઈ ગયેલું છે। અત્યારે વાદળછાયું વાતાવરણ છે છતાંય આટલો પાણીનો ફ્લો આવે છે, આપણે જોઈ રહ્યા છીએ, અને જબરજસ્ત છે। આ મોટરને ચાલુ બંધ કરવાની જરૂર નથી પડતી, તમે સવારે દિવસ ઉગે એટલે ઓટોમેટિક ચાલુ થઈ જતી હોય છે, અને સાંજે અંધારું થાય એટલે ઓટોમેટિક બંધ થઈ જતી હોય છે, જેથી કરીને તળાવમાં તમારે ખેતરમાં જાય એવું હોય નહીં તો રોજે રોજ તો જવાની જરૂર પડતી નથી। જબરજસ્ત ફ્લો આવે છે।